सुपरफाइन गर्गंटी तो माइक्रोफाइन। नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝર 3। આપની સાથે હું છું ઝરણા। બુલેટિનની શરૂઆતમાં વાત WhatsApp પર ગ્રહણની। તો છેલ્લા કેટલાક સમયથી WhatsApp પર ગ્રહણ લાગ્યું હતું અને WhatsApp નું સર્વર ડાઉન થઈ ગયું હતું, પરંતુ WhatsApp હવે ફરી શરૂ થઈ ગયું છે। WhatsApp નું સર્વર ડાઉન થતા સેવા ખોરવાઈ હતી, मैसेज ने आपले में मुश्किल सर्जाई थी। विश्वभर यूजर्स ने आ असर पहुंची थी। यूजर्स ने सोशल मीडिया में आंगे फरियादो करी थी। मुंबई, दिल्ली, कोलकाता, लखनऊ और अमदावाद सहित भारत ना विविध शहरों में व्हाट्सएप सर्वर डाउन थयु हतु, जो कि हवे फरी एक बार व्हाट्सएप यूजर्स जे छे ते व्हाट्सएप नी सेवा माणी शकशे, कारण के व्हाट्सएप नुं जे सर्वर डाउन थयु हतु ते फरी शुरू थई चुक्यु छे। एक तरफ दिवाळीनो समय चाली रह्यो छे, एटले के व्हाट्सएप में मैसेजनी आपले पण वधारे थई रही हती, अने तेवा समये ज व्हाट्सएप नुं सर्वर डाउन थता यूजर्स जे छे तेओ परेशान थई रह्या हता। केटला यूजर्से आंगे सोशल मीडिया में फरियादो पण करी हती, जो कि अमुक कलाकोनी व्हाट्सएप सेवा बंद रह्या बाद हवे आखरे फरी व्हाट्सएप सेवा शुरू थई चुकी छे। दिवाळीना तहेवारमां सूरत एसओजी ऑपरेशन पार पाड़ता 600 ग्राम ड्रग्स साथे चार लोगों ने पकड़ा। चारे लोगों मुंबई थी सूरत ड्रग्स लावी रहा हता। सचिन विस्तार मांथी 60 लाख नुं ड्रग्स पकड़ायुं छे। मोड़ी रात्रे 3 वागे पुलिसे ऑपरेशन हाथ धर्युं हतुं। पुलिसना ऑपरेशन मांथी चारे लोगों मुंबई थी सूरत लावता ड्रग्स ने पकड़ी पाड़वामां आव्युं छे, जेमांथी 600 ग्राम ड्रग्स साथे चार लोगों ने झड़पाया छे। तो गुजरात में ड्रग्स नु दूषण नहीं घुसवा दईए, आ प्रकार गृह राज्य मंत्री निवेदन बाद एक ड्रग्स ने पकड़वानी कामगिरी हाथ धराई रही है। एसओजीए दिवाळी तहेवारों दरमियान ज आ ऑपरेशन पार पाड्यु छे, जेमां सूरत एसओजी ऑपरेशन पार पाड़ता 600 ग्राम ड्रग्स साथ चार लोगों ने पकड़ी पाड्या छे। जे प्रकार माहिती सामे आवी रही छे, चारे लोग मुंबई थी आ ड्रग्स जे छे ते सूरत लावी रह्या हता। सूरत ना सचिन विस्तार में 60 लाख नु ड्रग्स पकड़ायु छे। जी हाँ, जे 600 ग्राम ड्रग्स झड़पायु छे तेनी किंमत जे छे ते 60 लाख थवा जाय छे। मोड़ी रात्रे एसओजी द्वारा आ ऑपरेशन पार पाड़वामां आव्युं, जेमां चार लोकोनी धरपकड़ पण करी लेवामां आवी छे। चार लोकोनी पूछपरछ हाथ धराशे, जेमां छेल्ला केटलाय समयथी शुं आ ड्रग्सनुं दूषण सूरतमां घुसाड़वानुं षड्यंत्र चाली रह्युं हतुं, तेमां कोण कोण शामिल छे ते तमाम बाबतोए पूछपरछ पण हाथ धराशे। परंतु हाल तो दिवाळीना तहेवारोमां वधु चुस्त बंदोबस्त, अने तेवा समये ज एसओजी ऑपरेशन पार पाड़ता 600 ग्राम ड्रग्स के जेनी कुल किंमत 60 लाख जेटली थवा जाय छे तेने झड़पी पाड़वामां आव्युं छे। कुल चार शख्सो पण आ मामले झड़पाया छे। हाल दिवाळीना तहेवारो होवाथी एक तरफ पोलीसे सघन सुरक्षा व्यवस्था पण गोठवी छे, बीजी तरफ आवा असामाजिक तत्वो जे पण दिवाळीना तहेवारो दरमियान ज पोताना ड्रग्सनो फैलाव, पोताना ड्रग्सना वेपारनो फैलाव वधुमां वधु थई शके ते माटेना प्रयत्नोमां लाग्या छे। आ अंगे वधु माहिती संवाददाता कीर्तेश पटेल आपी रह्या छे। कीर्तेश, दिवाळीना तहेवार दरमियान एसओजी एक सफल ऑपरेशन पार पाड्युं, जेमां 600 ग्राम ड्रग्स जेनी किंमत 60 लाख जेवी थवा जाय छे ते झड़पायुं छे। जाणवा मांगे छे कि शुं ऑपरेशन हाथ धरायुं हतुं। ગુજરાતમાં જે રીતે ડ્રગ્સનો વેપાર ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતના ગૃહમંત્રી અને સુરતના જ રહેવાસી એવા અર્થતંત્રી દ્વારા ડ્રગ્સનો અને નશાનો કારોબાર કરતા હોય તેના પર ગુજરાત પોલીસ સાથે રહીને હલ્લાબોલ શરૂ કરી છે। તેવામાં સતત ગુજરાત પોલીસ અને તેમાં પણ સુરત પોલીસ ડ્રગ્સનું નેટવર્ક ચલાવતા નશાખોરોનું નેટવર્ક કરવાની કામગીરી કરી રહી છે। ત્યારે ગઈકાલે દિવાળીની રાત હોવાને લઈને સુરત પોલીસ દ્વારા નશાના કારોબાર કરતા વ્યક્તિઓ નશાનો સામાન લઈ સુરતમાં આવતા હોવાની વિગતો સામે આવી હતી, જેને લઈને સુરત એસઓજી પોલીસે સચિન વિસ્તારમાં એટલે કે સચિન સુરત પાસે આવેલું આ ગ્રામ્ય છે કે જ્યાંથી સુરતની હદ ચાલતા છે ત્યાં પકડાયા। ચેકપોસ્ટ નજીકથી એક સ્વિફ્ટ ગાડીને અટકાવી તેની તપાસ કરતા તેની અંદર 600 જેટલું ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું હતું। અંદાજે 60 લાખના ડ્રગ્સ સાથે ચાર લોકોની ધરપકડ કરી છે। મુંબઈ ખાતેથી આ ડ્રગ્સ સુરત લાવવામાં આવી રહ્યું હતું, જોકે પોલીસે આ તમામ લોકોની મોડી રાત અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે અને થોડીક જ વારમાં આ મામલે સુરત પોલીસ કમિશનર મોટા ખુલાસા કરે તેવી શક્યતા છે। ખાસ કરીને ગુજરાતમાં સુરત જે રીતે નશાખોરીના રવાડે ચડ્યું છે, ત્યારે નશામુક્ત સુરત કરવાનું એક અભિયાન સુરત પોલીસે શરૂ કર્યું છે, તે ભાગરૂપે આજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે। જી બિલકુલ, આભાર કીર્તેશ। તો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે। મુંબઈથી આ ડ્રગ્સ સુરત પહોંચાડવામાં આવી રહ્યું હતું તે સમયે જ એસઓજીએ સફળ ઓપરેશન પાર પાડ્યું।
दिवाळी बादना पड़तर दिवसे प्रकाशनु पर्व अने गुर्जर नूतन वर्षनी उजवणी करवामां आवी रही छे, त्यारे अमदावाद पुलिस कमिश्नर संजय श्रीवास्तवे तरछोड़ायेला वृद्धो साथे मुलाकात करी हती। संजय श्रीवास्तवे निसहाय वृद्धो माटे काम करती संस्था गिरिराज केन्द्रनी मुलाकात लीधी। आ वृद्धोने तेओए पोताना हाथे ज मैसूर पण जमाड्यो हतो। आ साथे ज आजना दिवसनुं भोजन पण टिफिन सेवाथी पूरुं पाड्युं हतुं। पुलिस कमिश्नर संजय श्रीवास्तव दर दिवाळीना तहेवारमां आवा प्रजाना हितना कार्यो करता होय छे, जे आजना समयमां खूब ज जरूरी पण छे। गिरिराज सेवा संस्था वर्षोथी आ वृद्धो माटे काम करती आवी छे अने वृद्धोने निःशुल्क भोजन अने तीर्थयात्रा पण करावे छे। અમે નિસહાય વડીલોને ટિફિન આપીએ, પછી નિઃશુલ્ક તીર્થયાત્રાએ લઈ જઈએ, જે કોઈ દિવસ ગયા ન હોય કે જઈ શકે એમ ન હોય એવા વડીલોને અમે સિનિયર સિટીઝનને યાત્રા પણ કરાવીએ છીએ। પછી અમારી પાસે ફંડ આવે તો અમે મેડિકલ સહાય પણ કરીએ છીએ, શૈક્ષણિક સહાય પણ કરીએ છીએ। જેમ જેમ ફંડ આવે એમ સેવાકીય પ્રવૃત્તિ અમે કરીએ છીએ। કોઈ પણ તહેવાર હોય તો તહેવારમાં સૌથી વધારે આપણને આશીર્વાદ ક્યાંથી મળતા હોય? આપણે વડીલોથી મળતા હોય, એટલે અમે આવી સંસ્થા ગિરિરાજ સેવા છે એમના ત્યાં સંસ્થાના ત્યાં આવે આ લોકો બહુ સરસ સેવા કરી રહ્યા છે। ખરેખર એમની એક બહુ સરસ સિસ્ટમ બનાવી છે, એ સિસ્ટમ જે લોકો વડીલો જેમને ખરેખર કોઈ પ્રકારના સપોર્ટ સિસ્ટમ ના હોય, તરછોડેલા હોય, નિસહાય હોય, એમને સિલેક્ટ કરીને એમને ભોજન આપે છે। અને અમે ભોજન પણ જોયા, બહુ સરસ ભોજન, જે ઘરનું જે જમવાનું હોય છે આ પ્રકારનું જમવાનું એમને આપવામાં આવે છે। વડોદરામાં થયેલા તોફાનો મામલે 19 લોકોની અટકાયત કરી લેવામાં આવી છે। તોફાનના સીસીટીવીના આધારે પોલીસે આ કાર્યવાહી હાથ ધરી છે। ઉલ્લેખનીય છે કે પાણીગેટમાં હાલ તો સ્થિતિ સામાન્ય થઈ ચૂકી છે અને ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે। આપણે જણાવી દઈએ કે દિવાળીની રાત્રે શાંતિ ડહોળવાનો પ્રયાસ અહીં કરવામાં આવ્યો હતો। પથ્થરમારો, આગ ચંપી અને તોડફોડના બનાવો પણ બન્યા હતા। પાણીગેટ મુસ્લિમ હોસ્પિટલ પાસે આ બનાવ બન્યો હતો। નજીવી બાબતે બે જૂથ વચ્ચે સ્થિતિ વણસી હતી અને વાહનોમાં આગ ચંપી તેમજ દુકાનોમાં તોડફોડ થઈ હતી। તોફાની તત્વોએ પોલીસ ટીમ પર પેટ્રોલ બોમ્બ ફેંક્યા હતા, ડીસીપી પર પણ પેટ્રોલ બોમ્બ ફેંકાયો હતો। ઘટના કેમેરામાં કેદ થઈ ચૂકી છે, પોલીસ અધિકારીઓએ સ્થિતિ કાબૂમાં લીધી છે। હાલમાં સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ યથાવત છે। હાલમાં પરિસ્થિતિ સંપૂર્ણ કંટ્રોલમાં છે। જે પથ્થરમાર થયો છે, કયા કારણે થયો છે એ બાબતે અમે સીસીટીવી ફૂટેજ અને જે આઈ વિટનેસીસ હશે એમની પાસેથી અમે પૂરી માહિતી મેળવીને આ બાબતમાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે। પેટ્રોલ પંપ એના માટે જે ઘરમાં પણ તપાસ કરવામાં આવી છે, એક વ્યક્તિ મળેલ છે, એની પણ હાલમાં અમે પૂછપરછ કરી છે। ટીયર ગેસ નથી છોડાયો। બગસરાના હામાપુર નજીક તેલની નદીઓ વહેતી થઈ। હામાપુર નજીક એક સિંગતેલ ભરેલા કન્ટેનરનો અકસ્માત થયો હતો। સિંગતેલ ભરેલા કન્ટેનરની ટ્રક પલટી મારી જતા તેલ ભરવા માટે લોકોની પડાપડી થઈ હતી। સ્થાનિક આજુબાજુના ગામડાઓમાંથી લોકો હાથવગુ વસ્તુઓ લઈને તેલની લૂંટ કરવા માટે ઉમટી પડ્યા। તેલ ભરીને લઈ જતા લોકોનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે। જામનગરના કેટલાક યુવાનોએ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા બાળકો સાથે દિવાળીની ઉજવણી કરી। જામનગરના વંદે માતરમ ફાઉન્ડેશનના યુવાનોએ ગરીબ વિસ્તારમાં બાળકને મીઠાઈ, અનાજ અને કપડાનું વિતરણ કરી ઉજવણી કરી। જેમ દર વર્ષની જેમ અહીંયા આવી અને આ લોકો સાથે દિવાળીની ઉજવણી કરે છે, એમને મીઠાઈ, અનાજ અને કપડાનું વિતરણ કરી, ગયા વર્ષે આપણે બુક્સનું વિતરણ કર્યું, એવી રીતે અલગ અલગ રીતે એમની સાથે અમે ઉજવીએ છીએ, જે સાચા અર્થમાં અમે માનીએ છીએ કે દિવાળીની ઉજવણી છે। પોરબંદરના શહેરીજનો માટે આસ્થાનું કેન્દ્ર ગણાતા 192 વર્ષ જૂના એકમાત્ર મહાલક્ષ્મીજીના મંદિરમાં અનોખો શણગાર કરાયો। દિવાળી નિમિત્તે ચલણી નોટોનો અનોખો શણગાર કરવામાં આવ્યો। છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીના દિવસે લાખો રૂપિયાની ચલણી નોટોના શોભાદર્શનનું અહીં આયોજન કરવામાં આવે છે, તો આ વર્ષે પણ 31 લાખની 1 રૂપિયાથી લઈને 2000 સુધીની ચલણી નોટોના શણગાર કરાયા છે। મોટી સંખ્યામાં ભાવિકો મહાલક્ષ્મીજીના મંદિરે દર્શન માટે ઉમટી પડ્યા હતા। મહાલક્ષ્મી માતાજીનું મંદિર 192 વર્ષ જૂનું છે અને પોરબંદર જિલ્લાનું એકમાત્ર મહાલક્ષ્મી મંદિર છે। લોકોની ધાર્મિક શ્રદ્ધાઓ વર્ષો વર્ષ બળવત્તર બનતી જાય છે। અહીં ધાર્મિક શ્રદ્ધા સાથે નમન કરીને માતાજી પાસે જે કંઈ ઈચ્છાઓ વ્યક્ત કરવામાં આવે છે એ આ જગતજનની મહાલક્ષ્મી માતાજી પૂર્ણ કરે છે।
લક્ષ્મીમાના મંદિરે કરન્સીના અને તેમજ માતાજીની બાંધણીના અદ્ભુત દર્શન થાય છે અને આ પાવન તહેવારની શરૂઆત અમે લોકો માતાજીના દર્શન કરીને કરીએ છીએ અને વર્ષોથી આ મંદિરની અંદર દરેક દિવસે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને ખાસ કરીને દિવાળીના દિવસે જે આ ચલણી નોટોના શણગાર કરવામાં આવે છે જેમાં 1 રૂપિયાથી લઈને 2000 સુધીની નોટો તમામ નોટોના દર્શન એક સાથે કરવા મળે છે. તો આ સાથે સમાચારોમાં હાલ રોકાઈશું બ્રેક માટે. પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ, પેટ સફા હર રોગ દફા. પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ, પેટ સફા હર રોગ દફા. ઠાકોરનો વિડીયો વાયરલ, બે બેઠકો પર કોંગ્રેસના ઉમેદવાર અંગે આપ્યા સંકેત, કહ્યું રાધનપુરથી રઘુ દેસાઈ, ડીસાથી ગોવા રબારી લડે છે ચૂંટણી. ભાભરના વજાપુર ગામના કાર્યક્રમમાં જ્ઞાનીબેનનું નિવેદન, કહ્યું ત્રીજાને ભાજપ કોંગ્રેસ ટિકિટ આપે તો પણ અમે તૈયાર, રબારી સમાજના વ્યક્તિને ટિકિટ આપશે તો અમે 18 આલમ તૈયાર, રબારી સમાજના ઉમેદવારને જીતાડવા કરી અપીલ. ચૂંટણી પહેલા રાજ્યમાં 17 આઈપીએસની બદલી, સુરત રેન્જ આઈજી રાજકુમાર પાંડ્યનની રેલવે એડીજીપી તરીકે બદલી કરાઈ, તેમના સ્થાને પિયુષ પટેલને સુરત રેન્જ આઈજી તરીકે નિયુક્ત કરાયા, તો મયંકસિંહ ચાવડાની જૂનાગઢના રેન્જ આઈજી તરીકે બદલી. અશોક યાદવને રાજકોટના રેન્જ આઈજી બનાવાયા, સંદીપસિંહને વડોદરાના રેન્જ આઈજી, જ્યારે ગૌતમ પરમારને ભાવનગરના રેન્જ આઈજી બનાવાયા, ડીએચ પરમારને બનાવાયા સુરત શહેર ટ્રાફિકના જેસીપી, તો એમ એસ ભરાડાને અમદાવાદ સેક્ટર 2ના જેસીપી બનાવવામાં આવ્યા. ચિરાગ કોરડિયાને પંચમહાલ ડીઆઈજીપી બનાવાયા, એજી ચૌહાણની અમદાવાદ ટ્રાફિક જેસીપી તરીકે બદલી, આરવી અસારી ડીઆઈજીપી ઇન્ટેલિજન્સ 2 બન્યા, જ્યારે નીરજ બળગુજરને બઢતી સાથે બદલી, બળગુજરને અમદાવાદ સેક્ટર 1 જેસીપી બનાવાયા. ગીર સોમનાથમાં એક જ વિકાસ કાર્યોનું 2-2 વખત ખાતમુહૂર્ત, જસ ખાટવા ભાજપ કોંગ્રેસની હોડ, એમએલએ વિમલ ચુડાસમા બાદ સાંસદ રાજેશ ચુડાસમાએ કર્યું રેલવે ઓવરબ્રિજનું ભૂમિપૂજન. વેરાવળમાં રેલવે ઓવરબ્રિજનું કોંગ્રેસ ધારાસભ્યએ કર્યું હતું ખાતમુહૂર્ત, જેના કલાકો બાદ ભાજપ સાંસદ રાજેશ ચુડાસમાએ પણ કર્યું ખાતમુહૂર્ત. તાજેતરમાં જ જૂનાગઢ પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી મોદી આ ઓવરબ્રિજનું કરી ચૂક્યા છે ઈ ખાતમુહૂર્ત. ખાતમુહૂર્ત બાદ વિમલ ચુડાસમાએ આપ્યું નિવેદન, પોતાના પ્રયાસોથી આ કામ શરૂ થયું હોવાનો કર્યો દાવો, તો રાજેશ ચુડાસમાએ પ્રહાર કરતા કહ્યું કોંગ્રેસ પ્રજા વચ્ચે જવા શોધે છે કોઈને કોઈ બહાના. સુરેન્દ્રનગરના વઢવાણમાં કોંગ્રેસે ભાજપના બેનરો ફાડ્યા, બેનર સળગાવીને કર્યું વિરોધ પ્રદર્શન, ખેડૂતોને ડ્રોનથી ખેતી કરાવનાર ભરોસાની ભાજપ સરકારનું બોર્ડ લગાવતા રોષે ભરાયા કોંગ્રેસના આગેવાનોએ બેનર ફાડતા મામલો ગરમાયો. ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળ્યા હોવાનો કોંગ્રેસના આગેવાનોનો આક્ષેપ, ભાજપે વઢવાણ ખારવા રોડ પર લગાવેલા બેનર ઉતારીને સળગાવી દીધા, આગામી સમયમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે મામલો ઉગ્ર બનવાના એંધાણ. સુરેન્દ્રનગરના સાયલામાં દિવાળીના તહેવારના દિવસે થયો પથ્થરમારો, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા 2 પરિવારો વચ્ચે માથાકૂટ બાદ બંને પરિવારોના જૂથ આવ્યા સામસામે. બંને જૂથે સામસામે પથ્થરમારો કરતા વાતાવરણ તંગ બન્યું. ઘટનાની જાણ થતાં સાયલા પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો. પોલીસે સ્થિતિને કાબૂમાં લેતા આસપાસમાં રહેતા લોકોને થયો હાશકારો. અરવલ્લી ભિલોડામાં આડોશી પાડોશી આવ્યા સામસામે. સોસાયટીના એક ખૂણામાં ઉગેલા બાવળને દૂર કરવા મુદ્દે ઝઘડો, ઉગ્ર બોલાચાલી બાદ લોકો એકત્ર થયા. ઘટનાનો વિડીયો સામે આવ્યો. દિવાળીના તહેવારને લઈને સુરક્ષા એજન્સીઓ સતર્ક. વડોદરામાં ભીડવાળી જાહેર જગ્યાઓ પર ચેકિંગ. રેલવે સ્ટેશનમાં બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડે હાથ ધર્યું ચેકિંગ. પાર્કિંગ તથા ટ્રેનમાં ચકાસણી. દિવાળીના તહેવારોમાં પોરબંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ખાદ્ય પદાર્થમાં નમૂના લીધા. લેબોરેટરીમાં ચેકિંગમાં નમૂના ફેલ જતા વેપારીઓ પાસેથી 16,90,000નો દંડ ફટકાર્યો. અરવલ્લીમાં તહેવારોમાં એટીએમ મશીનો બંધ. 7 એટીએમ બંધ હોવાથી લોકોને મુશ્કેલી. સ્થાનિકો પાસે બેંકમાં પૈસા હોવા છતાં આર્થિક મૂંઝવણમાં મુકાયા. તહેવારોના માહોલમાં એટીએમ બંધ મળતા પ્રજાજનોને હાલાકી. સુરતમાં સ્વચ્છતા સર્વેક્ષણ 2023ની તૈયારીઓ શરૂ. ગાર્બેજ ફ્રી સિટી 7 સ્ટાર માટે R4 સુદૃઢ કરાશે. સાફસફાઈ, ફીડબેક, સેગ્રીગેશનમાં સુધારાનો પ્રયાસ. શાલિની અગ્રવાલની 2જાથી પ્રથમ ક્રમ મેળવવાની તૈયારી.
માનાંક ક્રાઇટેરિયા પ્રમાણે કોઈ કચાસ બાકી ન રહે તે દિશામાં પ્રયાસ. સાફ સફાઈ, ફીડબેક, સેગ્રીગેશનમાં છબી સુધારવાનો પ્રયાસ. પાલિકાના નવા કમિશનર શાલિની અગ્રવાલે બીજા ક્રમથી પ્રથમ ક્રમ હાંસલ કરવા તૈયારીઓ આરંભી. દિવાળીને લઈને જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ માટે સરકારે જાહેર કર્યું વેકેશન. રાજકોટની મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા 60 કેદીઓને 15 દિવસના પેરોલ અપાયા. જેલની બહાર કેદીઓ પરિવારને મળતાની સાથે સામે આવ્યા ભાવુક દ્રશ્યો. પોરબંદર સહિત રાજ્યના માછીમારોને સરકારે આપ્યું દિવાળીનું બોનસ. સરકારે ડીઝલનો ક્વોટા 7,000થી વધારી 10,000 કરતા માછીમારોને મોટી રાહત. ડ્રેજિંગના કામનું લોકાર્પણ કરતા માછીમારોમાં ખુશીની લહેર. 6 મહિનાથી બંધ પડેલો મોરબીનો ઝૂલતો પુલ નવા વર્ષથી શહેરીજનો અને પ્રવાસીઓ માટે ખુલ્લો મુકાશે. પુલને સમારકામ અર્થે કરાયો હતો બંધ. બ્રિજને મજબૂત બનાવવા અત્યાધુનિક ટેકનોલોજીનો કરાયો ઉપયોગ. પુલનું સંચાલન કરે છે અજંતા ઓરેવા ગ્રુપ. આ ગ્રુપે મોરબી કલેક્ટર સાથે કરી આગામી 7 વર્ષ માટે ઝૂલતા પુલના ટિકિટના દરમાં વર્ષે 1 રૂપિયો વધારવાનો નિર્ણય. ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈને દ્વારકાના હંજડાપર ગામમાં અનોખો વિરોધ. કિસાન કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ ખેડૂતોના હક માટે અનોખી રંગોળી કરી સરકાર સામે વિરોધ નોંધાવ્યો. વધુ વરસાદ પડેલા તાલુકાઓમાં લીલો દુષ્કાળ જાહેર કરવો. પાક નુકસાનીનું વળતર ચૂકવવું. અમારી પાસે રોકાણકારો માટે કેટલાક સારા સમાચાર છે. હવે તમે મની કંટ્રોલ પર યુએસ બજારને રિયલ ટાઈમ ટ્રેક કરી શકો છો. સૌથી વધુ વ્યાપક યુએસ માર્કેટ કવરેજ માટે મની કંટ્રોલ વેબસાઇટ અથવા એપ પર લોગ ઓન કરો અને વૈશ્વિક બજારોમાં જે બાબતો છે તેના વિશે માહિતગાર રહો. અને હવે જોઈએ વિશેષ અહેવાલ. દિવાળી પોતાના આવાસમાં. દિવાળી આપણા સૌ માટે ખાસ તહેવાર અને તહેવારની મજા તો ઘરમાં જ હોય, પણ હજારો લાખો પરિવારો માટે આર્થિક સંકડામણના કારણે ઘરનું ઘર એ તો સપનું જ હતું. સપના થાય સાકાર જ્યારે હોય ડબલ એન્જિન સરકાર. આજે હું આવી છું ઠાકોર મણાજી રામસંગજીને ત્યાં. મને પણ આનંદ છે કે આજે હું અહીંયા આવી છું એમની સાથે દિવાળી ઉજવવા. તો તમે આવો છો ને? ક્યારથી રહો છો અહીંયા? 20 વર્ષ. તો આ પાકું ઘર ક્યારે કર્યું? આ 1 વર્ષથી. પછી આ ઘર કેવું હતું પહેલા? પહેલું ઉપર પતરો હતો ને, તો માટીનું હતું. લીપ પણ કરતો હતો. પ્રધાનમંત્રી નું સારું થઈ જાય તો અમારે આવું રીતે ઘર થયું, કે અમારા બુથી આવો ખર્ચો થાય એવો નતો અને આ ઘર થયું અમારે. આવો ને બેન, બેસો ને અમારી સાથે. ઘર સારું થયું એટલે અમે સારી દિવાળી થવાની. મહિલા સુધી દિવાળી આપવાની હોય તો મહિલા સુધી તો લેપ લેપ કરતો હોય. કેટલી મોટી વાત છે, એક પરિવાર આખો જાતે મહેનત કરીને આ ઘર બનાવે છે અને મદદ કરે છે ડબલ એન્જિન સરકાર. તો પહેલા જૂના ઘરમાં શું હતું? જૂના ઘરમાં આવું બધું એમ કે મહેનત કરીને આવીએ ના, પણ છાપરા વાળું ઘર હતું. સાપડો પતરો નાખેલો, સાપડું હતું. તો ગરમીમાં તપે? તાપે રવાય નહીં. ત્યાં લેબડા રોપ્યા હતા, લેબડા ના સોયલા બે રહે ઘરની બહાર. બહાર એટલે રાતે બહાર સુવું પડે. બાલી કોર ઊંઘું પડે, ચોમાહાન દાળ તો ઘરમાં તો ઊંઘાય નહીં. મચ્છર તોરી ખાઈ જાય તો બાલી કોર બબે ગોદરો ઢીંગ પડી રહેતો હતો. તો ત્યારે તો વીજળી બી નહીં હોય? વીજળી નહીં, કશું નહીં. પોણી ભરવાય આડાવડે ભટકાઈને પોણી ભરલાવતો હતો. અને લોકોને બોર ઉપર પોણી ભરવા જઈએ, છોકરો જેનો જેનો અને કેવી રીતે કમાવા જવાનું. તો પોણી સમજ જઈએ ને તો આવતી વખતે ડિગ્રી લઈને જો ને તો મજૂરી કરતો હોય પોણી માથે ડિગ્રી ઉતારતી. ગેસ તો હશે જ નહીં? ગેસ એ નહીં, કશું નહીં. ખાઈ શકીએ છીએ. તો આ ઘર બાંધ્યું તમે તો શું, કેવી રીતે બાંધ્યું, શું કર્યું?
પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી અમને 3.5 લાખ રૂપિયા મળ્યા અને મેં આ ઘર બનાવ્યું. તો હવે ઘરમાં ગેસ છે? ગેસ સંડાસ બાથરૂમ છે. હવે શૌચાલયોને કારણે આમ ઘર ગલી પણ ચોખ્ખા રહે છે અને ખુલ્લામાં શૌચ જવા માટે સ્ત્રીઓને કેટલી તકલીફ પડે, પણ આ સરકારને કારણે, ડબલ એન્જિન સરકારને કારણે આપણી પાસે હવે ઘરની અંદર શૌચાલયો ઊભા થયા છે. આ બધા જ ઘરના લોકો કામ કરે છે. પત્ની પણ હવે તો કોન્ટ્રીબ્યુટ કરી શકે, કેમ કે ઘર સરસ છે, તાળું મારીને જઈ શકાય. ચોરી થાય, ચોરી પહેલા તો સાપરા તો બહુ ધ્યાન રાખવું પડતું હતું. ઊંઘા પાસા દરવાજા પાસારે મારે બહુ ધ્યાન રાખવું પડતું હતું. અમે જો ના કરાય અમારે ઘેર આવી જવું પડતું હતું. મહિલા સુરક્ષા માટે પણ આ પાકા મકાનો બહુ મહત્વના છે. નાનકડી દીકરીને ઘરે મૂકીને જવું પડે ત્યારે કેટલો બધો ભય રહે, કેટલી બધી તકલીફ રહે કે નાનકડી દીકરી સાથે કોઈ અડબનાવ, અનિચ્છનીય બનાવ ન બને. તો હવે લાઈટ આવી ગઈ એટલે એક સારું થઈ ગયું ને? સારું થઈ ગયું. રાત્રે ભણવું હોય તો ભણી શકે, લાઈટ ની સગવડ સારી થઈ ગઈ તો છોકરો અમારો રમી શકે, બી રાતે ભણી બી શકે. રાતે કોઈ બી અમારું કામ અધૂરું મૂક્યું તો અમે કરી, રાતે લાઈટ છે તો અમે એ રાતે અમે કામ કરી શકીએ. ઘેર ઘેર વીજળી, ગેસ, પાણીના કનેક્શન, શૌચાલય, આ બધું થઈ શક્યું છે કારણ કે આપણી પાસે છે ડબલ એન્જિન સરકાર. આવો, નમસ્તે. તમે અહીંયા નજીકમાં રહો છો? હા, બાજુમાં જ રહું છું. બરાબર. અને પહેલેથી અહીંયા રહો છો? હા, પહેલેથી. ત્યારે તો પાકું મકાન નહીં હોય? ના, પહેલા કાચું મકાન હતું. બરાબર. પતરાનું મકાન હતું. તો હવે આ ઘર થઈ ગયું એટલે તમારા પૈસા બચતા હશે ને ભાડાના? હા, ભાડાના પૈસા બચી જાય. નરેન્દ્રભાઈ મોદીએ અને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલે એના વાસ્તે આ બધું નિવારણ દૂર થયું. બરાબર છે. તો હવે તો પરિવાર સુખી છે? હા, હવે પરિવાર સુખી છે. હવે દિવાળીનો શું પ્લાન છે? દિવાળીમાં મજા માણીએ, બીજું તો શું કહીએ. હર કિસી કા સપના હોતા હૈ અપના ઘર. કિસી કો ભી પૂછો ઉસકે મન મેં હોતા હૈ ભાઈ યે ઘર બના લે, બચ્ચો કો જિંદગી અચ્છી ચલી જાયેગી. વો ઘર જિસમેં ઉનકી ખુશિયાં જુડી હોતી હૈ, સુખ દુઃખ જુડે હોતે હૈ, બચ્ચોં કી પરવરિશ જુડી હોતી હૈ, મુશ્કિલ કે સમય એક ગારંટી ભી જુડી હોતી હૈ કી ચલો કુછ નહીં હૈ તો યે અપના ઘર તો હૈ હૈ. આ દિવાળીએ મહેમાનોને આવકારવામાં વધારે આનંદ આવશે. આ દિવાળીએ પૂરીઓ તળવામાં, નાસ્તા બનાવવામાં મજા આવશે. આ દિવાળીએ તોરણ વધારે લીલું ને રંગોળી વધારે રંગીન લાગશે. નવા વર્ષે ઘર સજાવવાની પણ વધારે મજા આવશે. પોતાના ઘરની બારીમાંથી દેખાતો આતશબાજીનો નજારો વધારે વાલો લાગશે. કાચા ઝૂંપડા હોય, વરસાદ હોય, તડકો હોય, વધારે પાણી આવે, કેવી રીતે રહેવું એ મુશ્કેલી બને. અને આ બધાનો વિચાર કરી અને દરેકના માથે છત કેવી રીતે આપી શકાય અને એ છત આપવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાની શરૂઆત કરી. પહેલાની દિવાળીમાં પણ સપના તો જોતા જ હતા, પણ હવે એ સપના સાકાર લાગે છે. ઘરનું ઘર હોવાની ખુશી ભારો ભાર લાગે છે. આ વખતે પોતાના ઘરમાં દિવાળી અને નવું વર્ષ ખરેખર અનેરો તહેવાર લાગે છે. સૌને દિવાળીની શુભકામનાઓ અને સૌને નૂતન વર્ષાભિનંદન.